असलामुअलैकुम विद्यार्थी मित्रों, जनाब बाबूभाई सोपारीवाला गर्ल्स प्राइमरी स्कूल। आज तारीख 19/4/2021 सोमवार, धोरण 6 विषय गणित, एकम कसोटी 8 एप्रिल 2021। विद्यार्थी मित्रों, आ महीनाना एंड में आपणी जे एकम कसोटी लेवावानी छे तेनी परीक्षा लक्षी पुनरावर्तन ने आपणे तैयारी करीए छीए। अगाउ आपणे 2 प्रकरणनुं पुनरावर्तन जोई गया, आजे आपणे प्रकरण 10 मापन, तेनी खाली जग्या अने केटलाक दाखला पुनरावर्तनमां शीखीशुं। दरेक विद्यार्थिनीओए अहीं पुनरावर्तनमां समझावामां आवेली खाली जग्या अने दाखला गणितनी नोटमां सारा अक्षरे लखवाना रहेशे। चलो, प्रकरण 10 मापन। पहला आपणे खाली जग्या द्वारा बधा सूत्रनी समझूती मेळवी लईए, एना परथी आपणे दाखला गणीशुं। प्रत्येक विधान साचुं बने ए रीते खाली जग्या पूरो। पहली खाली जग्या छे, भौमितिक आकृतिनी बधी बाजुओना मापनो सरवाळो एटले आकृतिनी परिमिति। भौमितिक आकृति एटले चौरस, लंबचौरस, त्रिकोण, चतुष्कोण, बराबर, षटकोण, पंचकोण, अष्टकोण, ए बधी आकृतिनी जे बाजुओ होय छे ए बाजुओनो सरवाळो करीए तो बाजुओना सरवाळाने शुं कहेवाय छे, आपेली आकृतिनी परिमिति। એટલે પરિમિતિ શોધવા માટે જે આકૃતિની પરિમિતિ શોધવાની હોય તેની બાજુઓના માપનો સરવાળો કરવો પડે। ચલો, બીજી ખાલી જગ્યા, લંબચોરસની પરિમિતિ શોધવાનું સૂત્ર કયું છે? તો 2 × લંબાઈ વત્તા પહોળાઈ। કારણ કે તમે જોઈ શકો છો કે લંબચોરસમાં સામસામેની બાજુઓ સરખી હોય અને લંબચોરસમાં મોટી બાજુની લંબાઈ કહેવાય અને નાની બાજુને પહોળાઈ કહેવાય, એટલે એમાં 2 વાર લંબાઈનું માપ આવે અને 2 વાર પહોળાઈનું માપ આવે, તેથી લંબાઈ અને પહોળાઈના માપનો સરવાળો અને 2 વડે આપણે ગુણાકાર કરવાનો, એટલે લંબચોરસની પરિમિતિ શોધવાનું સૂત્ર થયું 2 × લંબાઈ વત્તા પહોળાઈ। ત્રીજી ખાલી જગ્યા, ચોરસની પરિમિતિ બરાબર ખાલી જગ્યા, ચોરસને પણ 4 બાજુઓ હોય અને 4 બાજુઓ સરખી હોય એટલે 4 બાજુનો માપનો સરવાળો કરવો પડે, એટલે કે ચોરસની પરિમિતિ બરાબર 4 × લંબાઈ। લંબાઈનું માપ આપેલું હોય તેને 4 વડે ગુણાકાર કરો એટલે ચોરસની પરિમિતિ મળે, બરાબર। ચોથી ખાલી જગ્યા, જે ચતુષ્કોણની રીત બાજુઓના માપ સરખા હોય તે ચતુષ્કોણની ખાલી જગ્યા ચતુષ્કોણ કહેવાય, બરાબર। ચતુષ્કોણ એટલે એને પણ 4 બાજુઓ હોય છે। હવે જે ચતુષ્કોણની બધી બાજુઓના માપ સરખા હોય તેને કેવો ચતુષ્કોણ કહેવાય? નિયમિત ચતુષ્કોણ કહેવાય। આગળની ખાલી જગ્યા, સમબાજુ ત્રિકોણની પરિમિતિ બરાબર ખાલી જગ્યા, સમબાજુ ત્રિકોણ એટલે એની વ્યાખ્યા શું બને? સમબાજુ એટલે બધી બાજુઓના માપ સરખા હોય તેવો ત્રિકોણ। ત્રિકોણને 3 બાજુઓ હોય અને જે ત્રણે બાજુના માપ સરખા હોય તેને સમબાજુ ત્રિકોણ કહેવાય, એટલે સમબાજુ ત્રિકોણની પરિમિતિ બરાબર 3 × બાજુની લંબાઈ। બાજુની લંબાઈ આપેલી હોય એ માપને 3 વડે ગુણાકાર કરો એટલે સમબાજુ ત્રિકોણની પરિમિતિ મળે। આગળ, સમબાજુ ચતુષ્કોણની પરિમિતિ બરાબર ખાલી જગ્યા। હવે સમબાજુ ચતુષ્કોણ, ચતુષ્કોણની 4 બાજુઓ હોય છે અને સમબાજુ એટલે કે બધી બાજુઓ સરખી હોય તેવો ચતુષ્કોણ, બધી બાજુ સરખી હોય તેવા ચતુષ્કોણની પરિમિતિ શોધવાનું સૂત્ર છે 4 × બાજુની લંબાઈ। બાજુની લંબાઈનું માપ આપેલું હોય તેને 4 વડે ગુણાકાર કરો એટલે સમબાજુ ચતુષ્કોણની પરિમિતિ મળે, એટલે સમબાજુ ચતુષ્કોણની પરિમિતિ બરાબર 4 × બાજુની લંબાઈ। આગળ, નિયમિત પંચકોણની પરિમિતિ બરાબર ખાલી જગ્યા। નામ પરથી જ ખબર પડે પંચકોણ, પંચકોણ એટલે કેટલી બાજુઓ હોય? 5 બાજુ। 5 બાજુ ધરાવતો હોય તેવા આકારને, એવા ભૌમિતિક આકારને પંચકોણ કહે છે। નિયમિત એટલે બધી બાજુ સરખી હોય તે, બરાબર। તો નિયમિત પંચકોણની પરિમિતિ થશે 5 × બાજુની લંબાઈ। આગળ, નિયમિત ષટકોણની પરિમિતિ બરાબર ખાલી જગ્યા। ષટકોણને કેટલી બાજુઓ હોય છે? 6 બાજુઓ હોય છે અને નિયમિત એટલે બધી બાજુઓ સરખી। ષટકોણ એટલે 6 બાજુઓ અને નિયમિત એટલે બધી બાજુઓ સરખી હોય તેવું, તો બધી બાજુ સરખી હોય તેવા ષટકોણની પરિમિતિ શોધવા માટે એની જે બાજુની લંબાઈ આપેલી હોય તેને 6 વડે ગુણાકાર કરો એટલે ષટકોણની પરિમિતિ મળે, એટલે નિયમિત ષટકોણની પરિમિતિ બરાબર એનું સૂત્ર થયું 6 × બાજુની લંબાઈ। આગળ,
नियमित अष्टकोणनी परिमिति बराबर खाली जगह। अष्टकोण अष्टकोण एटले केटली बाजू होय, अष्टनो मतलब थाय आठ, बराबर। अने नियमित एटले के आठे आठ बाजूनो माप सरखू होय। એટલે નિયમિત અષ્ટકોણની પરિમિતિ શોધવા માટે એની બાજુની જે લંબાઈનું માપ આપેલું હોય તેને કેટલા વડે ગુણાકાર કરો? આઠ વડે, એટલે એની પરિમિતિ આપણને મળે। તો નિયમિત અષ્ટકોણની પરિમિતિ બરાબર આઠ ગુણ્યા બાજુની લંબાઈ। વિદ્યાર્થી મિત્રો, અહીં તમારે યાદ રાખવાનું છે કે નિયમિત એટલે બધી બાજુઓ સરખી હોય તેવો ભૌમિતિક આકાર, અને એ જે આકારની જેટલી બાજુઓ હોય એટલી બાજુઓને આપણે માપ વડે ગુણાકાર કરીએ તો એ ભૌમિતિક આકારની પરિમિતિ મળે, બરાબર। ચલો આગળ, આ થઈ પરિમિતિ શોધવાના સૂત્ર। હવે આવશે ક્ષેત્રફળ। ક્ષેત્રફળ કોને કહેવાય? તો બંધ આકૃતિ સપાટીનો જેટલો ભાગ રોકે તે ભાગને ખાલી જગ્યા કહીએ છીએ। એટલે કે વસ્તુએ કે આકારે સપાટી પર રોકેલી જગ્યાના માપને તે વસ્તુ કે આકારનું ક્ષેત્રફળ કહે છે। પરિમિતિમાં ફક્ત ધારનું માપ આવે છે, જ્યારે ક્ષેત્રફળમાં આખી સપાટીનું માપ આવે છે। એમાં આપણે ફક્ત ચોરસનું અને લંબચોરસનું ક્ષેત્રફળ શોધવાનું સૂત્ર જોઈશું। તો ચોરસનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા લંબાઈ। કેમ એમાં બંને વખત લંબાઈ આવે છે? કે ચોરસને પહોળાઈ હોતી નથી, ચોરસની ચારે બાજુઓ સરખી હોય એટલે એને લંબાઈ જ કહેવાય। એટલે બે વખત લંબાઈના માપને લખીને ગુણાકાર કરીએ તો ચોરસનું ક્ષેત્રફળ મળે। પછી છે લંબચોરસનું ક્ષેત્રફળ। લંબચોરસનું ક્ષેત્રફળ એટલે તેને શું કહેવાય? એમાં બે વખત લંબાઈ અને બે વખત પહોળાઈ આવે છે, એટલે કે લંબાઈ ગુણ્યા પહોળાઈ। મોટી બાજુ હોય તેની લંબાઈ કહેવાય અને નાની બાજુ હોય તેને પહોળાઈ કહેવાય। એટલે લંબચોરસનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ। એટલે લંબચોરસમાં લંબાઈ ગુણ્યા પહોળાઈ આવે, જ્યારે ચોરસના ક્ષેત્રફળમાં લંબાઈ ગુણ્યા લંબાઈ, બરાબર। અહીં આપણે સૂત્ર શીખી ગયા। આ જ સૂત્રના ઉપયોગથી આપણે આ પ્રકરણમાં જે દાખલા સમજવાના છીએ તે ક્ષેત્રફળ અને પરિમિતિ શોધવાના સૂત્ર પરથી। ચલો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે દાખલા નંબર 2ની ખાલી જગ્યા જોઈએ। કૌંસમાં આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો। પહેલી ખાલી જગ્યા, એક ચોરસની બાજુની લંબાઈ 6 સેમી છે તો તેની પરિમિતિ ખાલી જગ્યા સેમી થાય। વિદ્યાર્થી મિત્રો, ચોરસને કેટલી બાજુઓ હોય છે? તો તમે કહેશો ચોરસને 4 બાજુઓ। આપણે ચોરસની પરિમિતિ શોધવાનું સૂત્ર શીખી ગયા કે ચોરસની પરિમિતિ બરાબર 4 ગુણ્યા લંબાઈ, એટલે કે આપેલી લંબાઈના માપને 4 વડે ગુણાકાર કરો તો ચોરસની પરિમિતિ મળે। તો લંબાઈનું માપ આપેલું છે 6 સેન્ટીમીટર, એને 4 વડે ગુણો તો 6 × 24 સેન્ટીમીટર, એટલે આ ચોરસની બાજુની આ ચોરસની પરિમિતિ થાય 24 સેન્ટીમીટર। ચલો બીજી ખાલી જગ્યા, એક લંબચોરસની લંબાઈ 5 સેમી અને પહોળાઈ 4 સેમી છે તો તેની પરિમિતિ ખાલી જગ્યા સેમી થાય। અહીં લંબચોરસની પરિમિતિ શોધવાની છે। લંબચોરસમાં લંબાઈ અને પહોળાઈ આવે, બે વખત લંબાઈ અને બે વખત પહોળાઈ, એટલે લંબચોરસનું ક્ષેત્રફળ લંબચોરસની પરિમિતિ શોધવાનું સૂત્ર થયું 2 × કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈ, બરાબર। એટલે કે લંબાઈ અને પહોળાઈનો સરવાળો કરો અને તેને 2 વડે ગુણાકાર કરો તો લંબાઈનું માપ છે 5 સેન્ટીમીટર, પહોળાઈ છે 4 સેન્ટીમીટર, એટલે 5 × 4 = 9, 9 ને 2 વડે ગુણો તો 9 × 2 = 18, એટલે આ લંબચોરસની પરિમિતિ આવે 18 સેન્ટીમીટર। ત્રીજી ખાલી જગ્યા, એક બહુકોણની બધી બાજુઓના માપ 4.5 સેમી છે તો આ બહુકોણ ખાલી જગ્યા છે। બધી બાજુઓના માપ સરખા હોય તો એવા કોઈ પણ ભૌમિતિક આકારને નિયમિત આકાર કહેવામાં આવે, બરાબર। તો અહીં જે બહુકોણ આપેલો છે એ બહુકોણની બધી બાજુઓના માપ 4.5 સેન્ટીમીટર છે, એટલે એને એ બહુકોણને નિયમિત બહુકોણ કહેવામાં આવે છે, એટલે અહીં જવાબ આવશે નિયમિત। ચોથી ખાલી જગ્યા, એક સમબાજુ ત્રિકોણની એક બાજુનું માપ 10 સેમી છે તો આ ત્રિકોણની પરિમિતિ ખાલી જગ્યા સેમી થાય। સમબાજુ ત્રિકોણ એટલે કે ત્રણેય બાજુઓ સરખી હોય તેવો ત્રિકોણ, તો ત્રણ બાજુઓના માપનો સરવાળો કરીએ એટલે કે 3 × લંબાઈ, લંબાઈનું માપ છે 10 અને 3 વડે ગુણો તો 10 × 30, એટલે આ સમબાજુ ત્રિકોણની પરિમિતિ થશે 30 સેન્ટીમીટર। આગળ, એક સમબાજુ ચતુષ્કોણની એક બાજુનું માપ 12 સેમી છે તો આ ચતુષ્કોણની પરિમિતિ ખાલી જગ્યા સેમી હોય। ચતુષ્કોણ એટલે ચાર બાજુ હોય તેને કહેવાય ચતુષ્કોણ, બરાબર। હવે સમબાજુ છે, સમબાજુ એટલે બધી બાજુ સરખી છે અને એક બાજુનું માપ આપેલું 12 સેન્ટીમીટર, હવે ચતુષ્કોણની 4 બાજુઓ હોય છે
तो आपेली बाजूना मापने चार वडे गुणाकार करो एटले एनी परिमिति आपणे मळे। तो माप आपेलुं छे 12 सेंटीमीटर अने चार वडे गुणो एटले 12 6 48 એટલે સમબાજુ ચતુષ્કોણની પરિમિતિ થઈ 48 સેન્ટીમીટર, બરાબર। ચાલો આગળ વધીએ। છઠ્ઠી ખાલી જગ્યા, એક નિયમિત પંચકોણની એક બાજુનું માપ 6 સેમી છે તો આ પંચકોણની પરિમિતિ ખાલી જગ્યા 1 સેમી થાય। નિયમિત પંચકોણ, નિયમિત એટલે બધી બાજુ સરખી હોય તેવો પંચકોણ, પંચકોણ એટલે 5 બાજુઓ, બરાબર। અને 5એ 5 બાજુ કેવી સરખી, એક બાજુનું માપ કેટલું આપેલું છે 6 સેમી, બરાબર। તો પંચકોણની પરિમિતિ શોધવી હોય તો આપેલી બાજુના માપને 5 વડે ગુણાકાર કરવો પડે। આપણે સપડી પાસે સૂત્ર છે કે પંચકોણની પરિમિતિ બરાબર 5 ગુણ્યા બાજુની લંબાઈ, તો 5 ગુણ્યા 6 કરીએ તો 5 6 30, એટલે આ નિયમિત પંચકોણની પરિમિતિ થાય 30 સેન્ટીમીટર। આગળ, એક નિયમિત ષટકોણની એક બાજુનું માપ 8 સેમી છે તો આ ષટકોણની પરિમિતિ ખાલી જગ્યા 1 સેમી છે, બરાબર। નિયમિત ષટકોણ, ષટકોણ એટલે કેટલી બાજુ ધરાવતો હોય, 6 બાજુ ધરાવતો હોય તેને ષટકોણ કહેવાય, અને નિયમિત એટલે બધી બાજુ સરખી, એમાં એક બાજુનું માપ કેટલું આપેલું છે 8 સેમી। ષટકોણની પરિમિતિ શોધવી હોય તો સૂત્ર છે 6 ગુણ્યા બાજુની લંબાઈ, એટલે બાજુના માપને 6 વડે ગુણો તો 8 6 48, એટલે આ નિયમિત ષટકોણની પરિમિતિ કેટલી થશે 48 સેન્ટીમીટર। આગળ, એક નિયમિત અષ્ટકોણની એક બાજુનું માપ 5 સેમી છે તો આ અષ્ટકોણની પરિમિતિ ખાલી જગ્યા 1 સેમી થાય। હવે અષ્ટકોણ, અષ્ટકોણ એટલે 8 બાજુ ધરાવતો હોય તે અને અષ્ટકોણ કહેવાય, નિયમિત એટલે બધી બાજુ સરખી, એની એક બાજુનું માપ કેટલું આપેલું છે 5 સેમી। હવે અષ્ટકોણની પરિમિતિ શોધવી હોય તો એનું સૂત્ર છે 8 ગુણ્યા બાજુની લંબાઈ, તો 8 વડે 5ને ગુણાકાર કરો તો 8 5 40, એટલે અષ્ટકોણની પરિમિતિ થશે 40 સેન્ટીમીટર, બરાબર। ચાલો આગળ, 9મી ખાલી જગ્યા, એક ચોરસની એક બાજુનું માપ 8 સેમી છે તો આ ચોરસનું ક્ષેત્રફળ ખાલી જગ્યા 4 સેમી છે। હવે ચોરસનું ક્ષેત્રફળ શોધવાનું છે, પરિમિતિ નથી શોધવાની, ક્ષેત્રફળ શોધવા માટે બાજુના માપનો ગુણાકાર કરવો પડે। ચોરસની બધી બાજુ સરખી હોય છે એટલે તેમાં ફક્ત લંબાઈ આવે છે, એટલે ચોરસનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા લંબાઈ, એટલે કે અહીં જે લંબાઈ આપેલી છે, બાજુનો માપની લંબાઈ આપી છે 8 સેન્ટીમીટર, તેને આપણે 2 વખત લખીને ગુણાકાર કરીએ તો 8 8 એટલે 8 8 64 64 ચોરસ સેન્ટીમીટર ચોરસનું ક્ષેત્રફળ થશે। આગળ, એક લંબચોરસની લંબાઈ 10 સેમી અને પહોળાઈ 6 સેમી છે તો આ લંબચોરસનું ક્ષેત્રફળ ખાલી જગ્યા 4 સેમી થાય। હવે અહીં લંબચોરસનું ક્ષેત્રફળ શોધવાનું છે, લંબચોરસનું ક્ષેત્રફળ શોધવાનું સૂત્ર છે લંબાઈ ગુણ્યા પહોળાઈ, એટલે કે લંબાઈ અને પહોળાઈના માપનો ગુણાકાર કરો। લંબાઈ છે 10 સેમી અને પહોળાઈ છે 6 સેમી, બંનેનો ગુણાકાર કરો તો 10 6 60, 60 ચોરસ સેમી એ લંબચોરસનું ક્ષેત્રફળ થશે। વિદ્યાર્થી મિત્રો, અગાઉની ખાલી જગ્યામાં આપણે બધા સૂત્ર જોયા અને એને પછીની ખાલી જગ્યામાં આપણે સૂત્ર પરથી માપ શોધતા શીખ્યા, કોનો કોનો પરિમિતિ અને ક્ષેત્રફળના માપ શોધતા આપણે સૂત્રની મદદથી શીખી ગયા, બરાબર। ચલો હવે દાખલા ગણીશું। દાખલો નંબર 7, જમીનના એક ચોરસ પ્લોટની લંબાઈ 20 મીટર અને 50 સેન્ટીમીટર છે, આ પ્લોટની ફરતે વાળ કરવાનો ખર્ચ 1 મીટરના રૂપિયા 8 પ્રમાણે કેટલો થાય, બરાબર। ચોરસની પ્લોટની જમીનનો સોરી ચોરસ પ્લોટ છે એટલે કે જમીનનો ટુકડો છે ચોરસ, અને એની ફરતે વાડ કરવાની છે, બરાબર। હવે વાડ કરવાની છે એટલે કે ફરતે, તેની ફરતે એટલે કે ફક્ત તેની કિનારી પર, વચ્ચેની સપાટી નહીં આવે, ફક્ત કિનારી હોય ધાર હોય ત્યારે એની પરિમિતિ શોધવી પડે, કારણ કે એની ચારે બાજુ ફરતે તારની વાડ કરવાની છે, બરાબર। તો વાડ કરવાનો ખર્ચ કેટલો થશે, તો ખર્ચ શોધતા પહેલાં જે જગ્યામાં તારની વાડ કરવાની છે એટલે ચોરસ પ્લોટ છે, જમીનનો ટુકડો છે, તેની આજુબાજુ વાડ કરવાની છે, એટલે વાડ કરવાની હોય તો એની કિનારી એટલે ધારની વાત આવે એટલે આપણે પહેલાં તેનું પરિમિતિ શોધવી પડે, એટલે પહેલાં આપણે પરિમિતિ શોધીશું। ચોરસ પ્લોટની પરિમિતિ બરાબર 4 ગુણ્યા લંબાઈ,
परिमित सुधारण सूत्र है चार गुणिया लंबाई। हमें चारना चार रहें कारण के चौरस ने चार बाजू हो लंबाई माप आपेलू है 20 मीटर 50 सेंटीमीटर एट अपने पॉइंट में मूकी तो 20.50 मीटर थाय 20.50 एने चार वड़े गुणो तो जवाब आए 82 मीटर एट के चौरस जमीन टुकड़ा एट्ले कि चौरस जमीन प्लॉटनी परिमिति थी 82 मीटर एट 82 मीटर जेटली जगह में वाड़ करवानी छे એટલે આપણે લખીશું અહીં આપણે એક મીટરનો ભાવ આપેલો છે કે એક મીટર વાડ કરવાનો ખર્ચ થાય છે 8 રૂપિયા તો આપણે કેટલા મીટર જગ્યામાં વાડ કરવાની છે 82 મીટર એટલે આપણે પદ લખીશું એક મીટર વાડનો ખર્ચ બરાબર રૂપિયા 8 માટે 82 મીટર વાડનો ખર્ચ કેટલો અહીં આપણે ગુણાકાર કરીએ 82 × 8 તો ગુણાકાર કરો તો જવાબ આવશે 8 × 2 = 16 + 1 = 8 + 64 + 1 = 65 જવાબ આવશે 656 રૂપિયા એટલે જમીનના ફરતે ચોરસ પ્લોટની ફરતે વાડ કરવાનો ખર્ચ 656 રૂપિયા થાય એટલે વાડ કરવાની એટલે કે તેની ફરતે તેની ધાર આવે કિનારી આવે ધાર અને કિનારીની વાત આવે ત્યારે આ પ્રથમ આપણે એ વસ્તુની પરિમિતિ શોધવી પડે ને પછી એનો ખર્ચ શોધવો પડે બરાબર ચાલો આગળનો દાખલો જમીનના એક લંબચોરસ પ્લોટની લંબાઈ 24 મીટર 25 સેન્ટીમીટર અને પહોળાઈ 18 મીટર અને 25 સેન્ટીમીટર છે આ પ્લોટની ફરતે વાડ કરવાનો ખર્ચ ખર્ચ એક મીટરના રૂપિયા 12 પ્રમાણે કેટલો થાય હવે અહીં પણ ઉપરની જેમ જ દાખલો કરવાનો છે પણ અહીં આપણને ઉપર આપણે ચોરસનો ચોરસની પરિમિતિ શોધી અને પછી તેને વાડ કરવાનો ખર્ચ શોધ્યો અહીં આપણને લંબચોરસ પ્લોટની આપેલી છે લંબાઈ પહોળાઈ બરાબર તો આપણે લંબચોરસની પરિમિતિ શોધીશું અને પછી વાડ કરવાનો ખર્ચ શોધીશું તો લંબચોરસ પ્લોટની પરિમિતિ બરાબર આપણે પરિમિતિ શોધવાનું સૂત્ર લખીશું 2 × 2 કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈ બરાબર લંબાઈ અને પહોળાઈનો સરવાળો કરી તેને 2 વડે ગુણાકાર કરો એટલે 2 ના 2 તો આપણે લખીશું જ કૌંસમાં લંબાઈ અને પહોળાઈનું માં પોઈન્ટમાં લખીશું લંબાઈ અને પહોળાઈ અલગ અલગ આપેલી છે તો તેને પોઈન્ટમાં મૂકો તો લંબાઈ થશે 24.25 વત્તા પહોળાઈ થશે 18.25 બરાબર હવે આ બંને લંબાઈ અને પહોળાઈનો સરવાળો કરો એટલે જવાબ આવશે 42.50 અને તેને 2 વડે ગુણાકાર કરો તો જવાબ થશે 85 મીટર એટલે લંબચોરસ પ્લોટની પરિમિતિ થશે 85 મીટર એટલી જગ્યામાં તારની વાડ કરવાની છે અહીં આપણને 1 મીટર વાડ કરવાનો ખર્ચ આપેલો છે કે 1 મીટર વાડ કરવાનો ખર્ચ છે 12 રૂપિયા તો 85 મીટર વાડ કરવાનો ખર્ચ કેટલો એ આપણે ગુણાકાર કરીને શોધીશું બરાબર તો પ્રથમ આપણે પદ લખીશું 1 મીટર તારનો ખર્ચ બરાબર ₹12 માટે 85નો ખર્ચ બરાબર કેટલો ગુણાકાર કરો તો 12 × 5 = 60 12 × 5 = 60 12 × 96 96 ને 6 102 એટલે જવાબ આવ્યો 1020 એટલે અહીં લંબચોરસ પ્લોટની ફરતે વાડ કરવાનો ખર્ચ 1020 રૂપિયા થાય વિદ્યાર્થી મિત્રો આ પરિમિતિ શોધીને એની ફરત એનો ખર્ચ શોધવાનું સૂત્ર અરે એના ખર્ચ શોધવાના દાખલા આપણે અહીંયા જોઈ ગયા ઉપરના દાખલામાં ચોરસ પ્લોટ હતો અને નીચેના દાખલામાં લંબચોરસ હતો બરાબર તો અહીં આપણે ચોરસની પરિમિતિ શોધી પછી તેનો વાડ કરવાનો ખર્ચ શોધ્યો અને અહીં આપણે લંબચોરસની પરિમિતિ શોધી અને પછી તેનો વાડ કરવાનો ખર્ચ આપણે શોધ્યો વિદ્યાર્થી મિત્રો અહીં મેં તમને ખાલી જગ્યા અને 2 દાખલા સમજાવ્યા છે એ ખાલી જગ્યા અને દાખલા પુનરાવર્તનનું હેડિંગ મારી ગણિતની નોટમાં લખવાના રહેશે અગાઉના વિડીયોમાં આપણે એના પછીના દાખલાની ચર્ચા કરીશું પરીક્ષા માટે બેસ્ટ ઓફ લક થેન્ક યુ